subscribe now and press the bell icon. Never miss an update. Namaskar vidyarthi mitro. Dharan 12 science physics practical. Ema sauthi pehlo practical aaje apde jovana chhe practical 1 ohm's law. ઓમનો નિયમ જે તમે થિયોરેટિકલી આગળના ધોરણમાં ભણી ગયા છો આપણે જાણીએ છીએ કે ઓમનો નિયમનું ગાણિતિક સ્વરૂપ V = IR છે એ વસ્તુને આજે આપણે અહીંયા પ્રેક્ટિકલી પ્રૂવ કરીને જોઈશું તો એ કેવી રીતે થાય એ આપણે જોઈએ એના પહેલા એનું શાબ્દિક સ્વરૂપ શું છે એ આપણને ખ્યાલ હોવો જોઈએ ઓમના નિયમનું શાબ્દિક સ્વરૂપ એવું કંઈક છે મિત્રો કે જ્યારે કોઈ ભૌતિક પરિસ્થિતિની અંદર કે ભૌતિક પરિસ્થિતિ હેઠળ જ્યારે કોઈ સુવાહક તાર એની ઉપર જ્યારે કંઈક માત્રામાં વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો એ વિદ્યુત પ્રવાહ જે છે એ તારના બે છેડા ઉપર લાગુ પાડેલા વિદ્યુત સ્થિતિમાનના તફાવતના સમપ્રમાણમાં હોય છે મતલબ કે વી ચલે છે આઈ મતલબ વી અને આઈ એકબીજાના સમપ્રમાણમાં છે હવે જ્યારે આ સમપ્રમાણતાને આપણે હટાવીએ તો એમાં સમપ્રમાણતાનો અચળાંક આવે અને એ જે અચળાંક આપણને મળશે અહીંયા એ છે આર એટલે કે અવરોધ જે આપણે અહીંયા શોધવાનો છે તો એના માટે સૌથી પહેલાં આપણે સર્કિટ જોવાનું ચાલુ કરીએ મિત્રો અહીંયા સર્કિટ તમે જોઈ શકો છો કે બેટરીનો જે માઇનસ પોર્ટ છે એ બેટરીના માઇનસ પોર્ટમાંથી એક છેડો નીકળીને જાય છે કળમાં કળમાંથી એક છેડો નીકળીને જાય છે રિયોસ્ટેટમાં બરાબર રિયોસ્ટેટ જે છે એ શું છે તો એ છે એક ચલિત અવરોધ મતલબ કે એની ઉપર આ જે સ્લાઇડર છે એ સ્લાઇડરને તમે જ્યારે અહીંયા સ્લાઇડ કરાવશો તો એના કારણે એમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહનો જે રેટ છે એનું જે મૂલ્ય છે એ બદલાશે એ બદલાશે એટલે આપણે કહી શકાય કે આ એક ચલિત અવરોધ તરીકે કાર્ય કરે છે પછી અહીંયા જોઈ શકાય કે રિયોસ્ટેટમાંથી એક વાયર નીકળી અને જાય છે અવરોધમાં કે જે અવરોધ અજ્ઞાત અવરોધમાં કે જે આપણે માપવાનો છે જે અહીંયા આપણે અવરોધ શ્રેણીમાં એને જોઈન્ટ કર્યો છે અવરોધના બીજા એક છેડામાંથી વાયર નીકળીને જાય છે એમીટરના નેગેટિવ પોર્ટમાં અને એમીટરના પોઝિટિવ પોર્ટમાંથી એક વાયર નીકળીને આવે છે પાછો બેટરીના પોઝિટિવમાં એટલે આ અહીંયા આપણી લૂપ સર્કિટ પૂરી થઈ અને અહીંયા જે અવરોધ આપણે જે જોઈન્ટ કર્યો છે એ અવરોધને સમાંતરમાં આપણે અહીંયા એક વોલ્ટમીટર જોઈન્ટ કર્યું છે મિત્રો ખાસ ધ્યાન રાખવું જોઈએ કે ઇલેક્ટ્રોનિકની કોઈ પણ સર્કિટ હોય એમાં વોલ્ટમીટર હંમેશા સમાંતરમાં જ હોય જ્યારે એમીટર હંમેશા શ્રેણીમાં જ આવે તો આ થઈ આપણી બેઝિક સર્કિટ બરાબર હવે આનો પ્રેક્ટિકલ શરૂ કરતાં પહેલાં આપણે આના અવલોકન વિશે થોડું જાણી લેવું જોઈએ તો મિત્રો આમાં તમારે ટોટલ 6 અવલોકન લખવાના છે તો એ જે અવલોકન છે એમાં પહેલું અવલોકન આવે છે એમીટરનો વિસ્તાર મિત્રો આ રહ્યું આપણું એમીટર એમીટરનો વિસ્તાર અહીંયાથી જોઈ શકાય છે કે 0 થી 25 સુધીનો વિસ્તાર છે બરાબર 0 mA થી 25 mA સુધીનો આનો વિસ્તાર છે તો ટોટલ વિસ્તાર જે છે આપણે લખીશું અને એમીટરનું લઘુત્તમ માપ તો લઘુત્તમ માપ અહીંયા જે આપણે લખવાનું છે એ તો એક જે બે ક્રમિક કાપા વચ્ચે જ્યારે એનો કાંટો ડિફ્લેક્ટ થાય એ વખતે એમાં કેટલું પ્રવાહ પસાર થશે મિલી એમીટરમાં એ પ્રવાહનું મૂલ્ય આપણે લખીશું અને એ થશે એમીટરનું લઘુત્તમ માપ એવી જ રીતે અહીંયા વોલ્ટમીટરનો રેન્જ આપેલી છે જે વોલ્ટમીટરનો આપણને વિસ્તાર બતાવે છે જે છે 0 વોલ્ટથી 1 વોલ્ટ સુધીનો અહીંયા વચ્ચેના જે કાપ્યા છે એ પોઈન્ટમાં છે તો 0 થી 1 વોલ્ટ સુધીનું આ આપણું વોલ્ટમીટર છે તો એની રેન્જ પ્રમાણે તમે એનો લઘુત્તમ માપ જે છે એ પણ નક્કી કરી શકો હવે મિત્રો અહીંયા જે તમને અવરોધ આપવામાં આવ્યો છે એ અવરોધની તમારે લંબાઈ માપવાની છે આ લંબાઈ તમે જેનાથી માપો છો એ ફૂટપટ્ટીનું લઘુત્તમ માપ પણ લખવાનું છે જે આપણી સાદી ફૂટપટ્ટી હશે અને એનું લઘુત્તમ માપ 1 mm છે તો 1 mm આપણે લઘુત્તમ માપ લખીશું અને પછી આ અવરોધના તારની જેટલી ટોટલ લંબાઈ છે એ લંબાઈ લખવાની છે આમ કરી અને ટોટલ 6 રીડિંગ આપણે લખીશું પછી અવલોકન કોઠો આવશે તો અવલોકન કોઠામાં કેવી રીતે આપણે જોઈશું બે જ રીડિંગ લેવાના છે કે વોલ્ટેજમાં જે પ્રમાણે આપણે બદલાવ કરીશું એ પ્રમાણે કરંટમાં કેવી રીતે ફેર આવે છે એ આપણે જોવાનું છે તો ચાલો હવે પ્રેક્ટિકલ શરૂ કરીએ તો મિત્રો અહીંયાથી આપણે અહીંયા બેટરીની સ્વિચ ઓન કરીશું અહીંયા 6 વોલ્ટ આપેલા છે ધ્યાનથી જોજો મિત્રો અહીંયા 6 વોલ્ટ આપેલા છે અને અહીંયા આ જે કળ છે એ આપણે સૌથી પહેલાં કનેક્શનમાં જ રાખેલી છે હવે રીડિંગ લેવા માટે આપણે જે કરવાનું છે ઓમના નિયમ માટે સૌથી પહેલું રીડિંગ જે આવશે એ 0 0 જ આવશે કે જ્યારે અવરોધમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ એટલે કે વોલ્ટેજ 0 હોય એ વખતે એમાંથી પાસ થતો કરંટ પણ 0 જ હોય હવે આપણે આ સ્લાઇડરને ધીમે ધીમે સ્લાઇડ કરાવીશું તો એમાં
રીડિંગ માં કઈક ફેરફાર આવશે. અહીંયા તમે જોઈ શકો છો કે આ સ્લાઇડર ને હું જેમ જેમ સ્લાઇડ કરાઈશ તો એમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહનું મૂલ્ય છે એ બદલાતું જશે. એ વિદ્યુત પ્રવાહનું મૂલ્ય જે બદલાય છે એ આપણે અહીંયા વોલ્ટમીટરમાં અહીંયા નોંધી શકીશું. ત્યાં વોલ્ટમીટરમાં તમે જોઈ શકો છો કે વિદ્યુત પ્રવાહનું મૂલ્ય જેમ જેમ બદલતા જઈએ તો આ વોલ્ટેજ અહીંયા ધીમે ધીમે વધતો જાય છે, જે આપણે અહીંયા જોઈ શકીએ છીએ. અને આ જે વોલ્ટેજ અહીંયા વધે છે એના જ પ્રમાણમાં કોરસ્પોન્ડિંગલી અહીંયા એ પ્રમાણે એનો કરંટ પણ વધતો જાય છે. એટલે આપણે કહી શકીએ કે જેમ જેમ વોલ્ટેજ વધારીએ છીએ એમ એમ અહીંયા કરંટ વધે છે. એટલે આના ઉપરથી આના આપણે રીડિંગ લેવાના છે કે જે અહીંયા ધારો કે પોઈન્ટ એક છે તો પોઈન્ટ એક વોલ્ટેજ ઉપર કેટલો કરંટ મળે છે, પોઈન્ટ બે વોલ્ટેજ ઉપર કેટલો કરંટ મળે છે એ આપણે જોતા જઈશું અને એ પ્રમાણે આપણે એના રીડિંગ લઈશું. તો આ રીતે આનું રીડિંગ થશે. એ પછી આવે છે એનો ગ્રાફ. તો મિત્રો, ગ્રાફ એકદમ ઇઝી છે, જે તમને નેક્સ્ટ સ્લાઇડમાં દેખાશે કે ગ્રાફ કેવી રીતે આવે છે. અને ગ્રાફ પરથી હવે આપણે શોધવાનો છે એનો ઢાળ. ગ્રાફ ઉપરથી જ્યારે પણ આપણે એનો ઢાળ શોધીશું તો તમે સ્લાઇડમાં અત્યારે જોઈ શકો છો કે જ્યારે કોઈ બે પોઈન્ટ વચ્ચે બે પોઈન્ટ નક્કી કરીને જ્યારે તમે એનો ગ્રાફનો ઢાળ લેશો તો એ જે ઢાળ આવશે તો એ કેવી રીતનો આવશે. તો આના માટે સૌથી પહેલાં આપણે આલેખ દોરવો પડે. આલેખમાં તમે આપણે હવે નેક્સ્ટ સ્લાઇડમાં જોઈ શકશો કે એક્સ અક્ષ ઉપર વોલ્ટેજ આવે અને વાય અક્ષ ઉપર કરંટ આવશે, બરાબર. અને એના કોરસ્પોન્ડિંગલી આપણને જે રીડિંગ મળ્યા છે એ પ્રમાણે આપણે એના ગ્રાફ પોઈન્ટ ડ્રો કરી અને આપણે એનો ગ્રાફ દોરીશું. કે જ્યારે ગ્રાફ દોરાઈ ગયો છે તો એના ઉપરથી હવે આપણે ઢાળ શોધવાનો છે. મિત્રો, આ પ્રેક્ટિકલમાં જે ઢાળ આવશે એ 1/r છે, મતલબ કે અવરોધના વ્યસ્ત પ્રમાણમાં આવશે. તો 1/ ઢાળ, આપણને ઢાળનું જે કંઈ પણ મૂલ્ય મળે એને આપણે વ્યસ્ત કરી દઈશું 1/ ઢાળનું મૂલ્ય, અને એ જે જવાબ આવશે એટલો તમારો અવરોધ થશે, બરાબર છે. એ અવરોધ જે થશે એને તમારે ગણતરીમાં બતાવી દેવાનો છે કે ગ્રાફથી મળતા અવરોધનું મૂલ્ય આપણને જે કંઈ પણ મળ્યું એ લખી દઈશું. અને પછી આપણે શોધવાનું હતું અવરોધ. આપણે આ જે અવરોધ છે એનો અવરોધનો આપણે આનો અવરોધ શોધવો છે. તો એકમ લંબાઈ દીઠ તારમાં કેટલો અવરોધ છે એ માપવું છે. હવે તો એ કેવી રીતે કરીશું? તો R/L, આરનું મૂલ્ય આપણને ગ્રાફમાંથી મળી ગયું છે અને L જે છે એ આપણને ખબર છે, જે આપણે ફૂટપટ્ટીથી અવરોધનું મૂલ્ય માપ્યું હતું, લંબાઈ માપી હતી એ. તો એ બેનો ભગાકાર કરી R/L કરી અને તમે એકમ લંબાઈ દીઠ એનો કેટલો અવરોધ થાય છે એ નોંધી શકો છો. અને પાછળ ત્રુટીની જે ગણતરી છે એ ગણતરી તમે નેક્સ્ટ સ્લાઇડમાં જોઈ શકો છો. અને જે પણ જગ્યાએ Δr, Δv અને Δi યુઝ કર્યું છે ત્યાં આપણે 0.1 અથવા તો જે તમારા મીટર છે એ મીટરના સમપ્રમાણમાં જ એના જ એકમમાં 0.1 લઈ અને આગળ આપણી ગણતરી એક્સટેન્ડ કરીને ફાઇનલ આપણને આર જે છે એકમ લંબાઈ દીઠ તારનો અવરોધ જે છે એ ત્રુટી સાથેનો અવરોધ આપણને અહીંયા ફાઇનલ મળશે. તો આ પ્રેક્ટિકલ એક અહીંયા પૂરો થાય છે. જય સ્વામિનારાયણ.